हेलो फ्रेंड्स, वेलकम टू कृष्णा एकेडमी। फ्रेंड्स, आज आप स्टैंडर्ड 10 सब्जेक्ट इंग्लिश गाला एसाइनमेंट 2022 गाला एसाइनमेंट 2022 आज मित्रों अपने पेपर नंबर 3 सेक्शन डी तेना क्वेश्चन आंसर एट के सेक्शन डी नी अंदर ग्रामर विभाग है व्याकरण विभाग है तो मुकी रहा है मित्रों। आनी पहला अपने पेपर बेना बराबर ए बी सी डी ई एटले 5 वीडियो अने पेपर 3 ए बी अने सी टोटल इंग्लिश 8 वीडियो मुकाई गया है। गुजराती ग्रामर 5 वीडियो मुकाई गया है तो कृष्णा एकेडमी में जाइने जोई लेशो। सर्च कर मित्रों कृष्णा एकेडमी ने सर्च कर लेशो। आज आप सेक्शन डी जोईए 45मो प्रश्न है मित्रों। टर्न द फॉलोइंग डायलॉग इन टू द इनडायरेक्ट स्पीच। नीचेना आ डायलॉग है संवाद है तेने अपने इनडायरेक्ट स्पीच में फेरवानो है। तो पहला मित्रों अपने बराबर अनिल अने सुनील बात करे छे। तो अनिल सुनील ने कहे पहले गुजराती करिए भाषांतर कर त्यार पछी आपणे नीचे आंसर लखेलो छे त्यार पछी केवी रीते थाय ते समजावीशुं मित्रों। तो अनिल सुनील ने कहे लेट्स गो टू विजिट द ताजमहल एट आग्रा। चलो आपणे आग्रानी मुलाकाते जाइए। सुनील हाउ शेल वी गो आपणे केवी रीते जईशुं। अनिल वी विल गो बाय ट्रेन आपणे ट्रेन द्वारा जईशुं। सुनील वोट ए वंडरफुल आइडिया इट इज केवो अद्भुत विचार छे। मित्रों अपने आ चार सेंटेन्स से चार वक्य है इनडायरेक्ट स्पीच में बदलिए मित्रों समझूती सहित। तो मित्रों खास याद रखो कि लेटेस्ट जयरे हो तरह सजेस्टेड आए मित्रों बराबर टोल्ड ने एवं आए साधु वक्य तो टोल्ड आए प्रश्नार्थ हो तो आस्कड आए प्रश्नार्थ हो तो शू आए मित्रों आस्कड आए प्रश्नार्थ हो तो साधु वक्य हो तो टोल्ड आए पर लेटेस्ट वालू जयरे वक्य हो तरह सजेस्टेड टू करवा है मित्रों। तो अनिल सजेस्टेड सुनील तो अनिल सजेस्टेड टू सुनील पछी बराबर जोड़ाण में धेट एट के मुकवानुं छे इंडिया स्पीच में धेट पछी मित्रों याद रखो लेटेस्ट होय तो एमां लेटेस्ट काढीने अस छे एटले वी गणाय तो वी कोना प्रमाण बदलाय आई ने वी ना रूप बोलनार प्रमाणे। तो आई नुं बहुवचन वी छे तो वी कोना प्रमाणे अनिल प्रमाणे तो वी बहु वी छे अहींया तो अनिल नुं एटले ही नुं थाशे धे। एटले मित्रों टूंकमां याद रखो लेटेस्ट होय एटले धे सूट करी नाखवानुं धे सूड लेटेस्ट ज्यारे तमने जोवा मळे त्यारे नुं टूंकमां याद रखो धे सूड तो सूड पछी तो गोमूल रूप आए धे सूड गो टू विजिट द ताजमहल एट आगरा बराबर। तो मित्रों फरी एक बात जोईए अनिल कोने सूचन करे छे सुनील ने कि आपणे आगरा जाइए तो अनिल सजेस्टेड टू सुनील लेटेस्ट हो एटले सजेस्टेड लखी नाखवू तो अनिल सजेस्टेड टू सुनील जोड़ाणमां धेट मूकी देवानुं पछी लेटेस्ट एटले तमारे अहींया अस छे एटले वी थाय तो वी बोलना प्रमाणे अनिलनुं बहुवचन थशे हीनुं थशे धे एटले के लेटेस्ट होय तो धे करवानुं धे सूड शुं करवानुं मित्रों धे सूड धे सूड सूड पछी मूलरूप है धे सूड गो टू विजिट द ताजमहल एट आगरा बीजों में कशु बदलेव है नहीं एटले कहीं धे सूड पछी आ पूरेपूरु वाक्य लखी नाखवानुं आगरा सुधी। बीजू वाक्य है कि हाउ शेल वी गो मित्रों प्रश्नार्थ हो त्यारे आस्ड करवू अहीं केम आपणे सजेस्टेड करूँ तो बीजू वाक्य प्रश्नार्थ हो त्यारे आस्ड थशे क्यों थशे रिपोर्टेड वर्ब एटले आ क्रियापद केवुं थशे अहींया आस्क प्रश्नार्थ हो तो आस्ड आवे साधु वाक्य तो टोल्ड आवे तो सुनील आस्ड अनिल अथवा तो हिम सुनील आस्ड अनिल अथवा तो सुनील आस्ड हिम पछी आपणे जोड़ाण में आपणे धेट मूक्यु तुं बराबर। पण हवे आमा व प्रश्न छे एटले के डब्ल्यू एच वालो प्रश्न होय तो वेन छे वाय छे वोट छे हाव छे हाव मीनी छे तो पोते ज आ जोड़ाण में आवे हाव ज जोड़ाण में आवशे मित्रों हाव जोड़ाण में पछी हमणां ज आपणे ऊपर वात थया प्रमाणे वी छे ए बोलना प्रमाणे सुनील प्रमाणे तो आई नुं बहुवचन वी छे तो सुनील एटले ही नुं बहुवचन थशे धे तो हाव धे सेल विल नुं वुड थाय तो हाव धे वुड एक वार सेल विल नू वुड थी जाए पछी क्रियापद तो मूळ ज आवे ऑक्सिलरी कहेवाय तो हाव धे वुड गो तो हाव धे वुड गो। पछी त्रीजो वाक्य जोई मित्रों के अनिल कहे छे कि वी विल गो बाय ट्रेन केवी रीते जशो तो आपणे ट्रेन में जशो मित्रों तो अनिल रिप्लाइड अथवा तो टोल्ड अथवा तो सेड बधुं आले मित्रों अनिल सेड धेट आले अनिल टोल्ड धेट आले बराबर अनिल रिप्लाइड धेट पण चाले साधु वाक्य एटले जोड़ाण में धेट आवशे पछी आ आई नुं बहुवचन वी छे तो आई ने वी बोलनार प्रमाण पण वी बहुवचन छे वी केवुं छे बहुवचन छे तो अनिल ही नुं थशे बहुवचन धे तो अनिल सेड धेट अथवा तो रिप्लाइड धेट पछी धेट मूक्या पछी जोड़ाणमां वी कोना प्रमाणे अनिल प्रमाणे एटले के वी बहुवचन होय तो अनिल नुं बहुवचन ही नुं थशे धे धे वुड शुं थशे धे वुड गो बाय ट्रेन तो धे वुड गो बाय ट्रेन। पछी नीचेनुं वाक्य छे कि आश्रय चिन्ह होय मित्रों तो खास याद रखो एक्सक्लेम्ड आवे रिपोर्टेड एटले आ क्रियापद केवुं आवे प्रश्नार्थमां आपणे आस्क्ड आवे पण आश्रय चिन्हमां आपणे एक्सक्लेम्ड एटले आश्चर्य व्यक्त करीने कह्युं तो सुनील एक्सक्लेम्ड जोड़ाणमां धेट आवे
आश्चर्य चिन्ह में जोड़ में शू आ मित्रों थिएटर ले के तो सुनील एक्सक्लेम्ड थिएटर पछी मित्रों आश्चर्य चिन्ह होने अपने साधु वाक्य बनावानु छे तो वोट ए वंडरफुल आइडिया इट इज छे तेने साधु वाक्य था इट इज ए वेरी वंडरफुल आइडिया इट इज ए वेरी वंडरफुल आइडिया तो अपने सुनील एक्सक्लेम्ड जोड़ाण में धेट मूकीने पछी हिसी इट क्यारे बदलतु नथी तो इट पछी इज नू थाशे वोज तो मित्रों भूतकाल केम थाय कारण के आ बे टपका वाला होय बराबर ई साइड होय भूतकाल गणाय आ बे टपका होय एटले शू गणाय मित्रों भूतकाल गणाय तो इट इट पछी क्रियापद नू आ भूतकाल होय तो शू थाशे इज नू थाशे वोज इज नू थाशे वोज तो इट वोज ए पछी वेरी लगाड़वू पड़े आश्चर्य चिन्ह में मित्रों इट वोज ए वेरी वंडरफुल आइडिया तो मित्र भूतकाल है एटले अपने शू थे अहीं सेल विल नू वुड थाय सेल विल नू शू थाशे मित्रों अहीं वुड थाशे अहीं पण विल नू केवुं शू थाशे मित्रों वुड थाशे अहीं इज नू शू थाशे भूतकाल है एटले वोज थई जाय बराबर तो अहीं सुनील एक्सक्लेम्ड धेट सुनील एक्सक्लेम्ड धेट जोड़ाण में धेट मूकीने ईट नू तो हिस्सी ईट क्यारे बदलतु नथी ईट पछी इज नू थाशे वोज ए वेरी वंडरफुल आइडिया तो अहीं मित्रों आपणुं इनडायरेक्ट स्पीच पूरुं थयुं छे हवे आपणे जॉइन द सेंटेन्स वाक्य जोड़वाना छे मित्रों तमने बे वाक्य आपेला छे ब्रेकेट में त्रण ऑप्शन आपेला छे जोड़ाण आनाथी धो एंड अने एट धो एटले छता पण एंड एल अने ने एट एटले पण छता पण थाय तो आपणे वाक्य वाचीए 46मुं ध टीचर विल कलेक्ट ध मनी शिक्षक पैसा भेगा करते ध टीचर विल हेन्ड इट ओवर टू ध प्रिंसिपल शिक्षक छे आ प्रिंसिपल ने पैसा सोंपी देशे तो मित्रों अहीं शू थाशे एंड एटले अने थाशे तो ध टीचर विल बे वार आवे तो एटलुं आ बीजी वार लखवानुं नथी ध टीचर विल कलेक्ट ध मनी ध टीचर विल कलेक्ट ध मनी पछी एंड करीने अने आ तो बीजे बे वार आवे छे ने मित्रों एने लखवानुं एंड हेन्ड इट ओवर टू ध प्रिंसिपल अने प्रिंसिपल ने सोंपी देशे शिक्षक पैसा भेगा करशे अने हेन्ड इट ओवर टू ध प्रिंसिपल एंड प्रिंसिपल ने सोंपी देशे फरी एक वार जोईए मित्रों शिक्षक पैसा भेगा करशे शिक्षक पैसा प्रिंसिपल ने सोंपी देशे तो आमां शुं आवशे मित्रों एंड एटले अने तो अने ध टीचर विल बे वार छे तो एटलुं बीजी वार लखवानुं नथी अहींथी जोईए ध टीचर विल कलेक्ट ध मनी शिक्षक पैसा भेगा करशे एंड एटले अने हेन्ड इट ओवर टू ध प्रिंसिपल ने सोंपी देशे तो मित्रों बे वाक्य वच्चे जोड़ाणमां एट आवशे वाक्य नंबर 47 भरत वॉज नॉट एलाउड टू एंटर ध हॉल भरत ने हॉल ની અંદર પ્રવેશવાની મંજૂરી મળી નહીં હી ડીડ નોટ હેવ હિસ આઈ કાર્ડ તેની પાસે તેનું આઈ કાર્ડ હતું નહીં ઓળખપત્ર ન હતું તો બીકોઝ એટલે કારણ કે શું એટલે તેથી ધો એટલે છતાં પણ તો ભરતને હોલમાં પ્રવેશવાની મંજૂરી ન મળી કારણ કે બીકોઝ એટલે શું થશે મિત્રો કારણ કે તેની પાસે તેનું આઈ કાર્ડ ન હતું તો અહીં બીકોઝ એટલે કારણ કે આવશે જોડાણમાં મિત્રો તો વચ્ચે ખાલી માત્ર મૂકી દેવાનું છે તો ભરત વોઝ નોટ એલાઉડ ટુ એન્ટર ધ હોલ ભરત વોઝ નોટ એલાઉડ ટુ ધ એન્ટર હોલ પછી અહીંયા વચ્ચે શું મૂકી દેવાનું છે બીકોઝ એટલે કારણ કે બીકોઝ પછી હી ડીડ નોટ હેવ હિસ આઈ કાર્ડ કારણ કે તેની પાસે તેનું આઈ કાર્ડ ન હતું તો ભરતને હોલમાં પ્રવેશવાની મંજૂરી ન મળી બીકોઝ એટલે કારણ કે હી ડીડ નોટ હેવ હિસ આઈ કાર્ડ કારણ કે તેની પાસે તેનું આઈ કાર્ડ ન હતું તો વચ્ચે જોડાણમાં બીકોઝ આવશે ખાટા લાલ અક્ષરથી આપણે લખેલા જ છે મિત્રો અંડરલાઈન દર્શાવીને હવે 48મું વાક્ય જોઈએ તારક સુડ વર્ક હાર્ડ તારકે સખત મહેનત કરવી જોઈએ હી વિલ નોટ સક્સીડ તે સફળ થશે નહીં તો મિત્રો ઓર એલ્સ એટલે નહીંતર ચેતવણી દર્શાવે છે ધેર ફોર એટલે તેથી ને સો એટલે પણ તેથી જ થાય તો અહીંયા ઓર એલ્સ એટલે નહીંતર આવશે તારકે સખત મહેનત કરવી જોઈએ નહીંતર ઓર એલ્સ એટલે નહીંતર હી વિલ નોટ સક્સીડ નહીંતર તે સફળ થશે નહીં તો મિત્રો બે વાક્યની વચ્ચે ઓર એલ્સ એટલે નહીંતર મૂકી દો ચેતવણી છે મિત્રો તો તારક સુડ વર્કહાર્ડ તારકે સખત મહેનત કરવી જોઈએ ઓર એલ્સ એટલે નહીંતર હી વિલ નોટ સક્સીડ નહીંતર તે સફળ થશે નહીં તો બે વાક્ય વચ્ચે જોડાણમાં ઓર એલ્સ આવશે મિત્રો પછી 49ની અંદર મિત્રો રીરાઇટ ધ પેરેગ્રાફ આપણે જ્યાં અંડરલાઈન કરેલી છે ત્રણ જગ્યાએ 1, 2 અને 3 જગ્યાએ ત્યાં આપણે સુધારો કરવાનો છે કરેક્ટિંગ ધ અંડરલાઈન વર્ડ્સ નીચેના અંડરલાઈન કરી છે શબ્દો ખોટા છે ગ્રામરની દ્રષ્ટિએ તે આપણે સુધારીને ફરીથી લખવાના છે મિત્રો તો પહેલાં તો હું ગુજરાતી તમને કહી દઉં ડીડ યુ ન્યૂ ધેટ એલેક્ઝાન્ડર ગ્રેહામ બેલ તો તમને ખબર છે કે આ ટેલિફોનના શોધક છે એલેક્ઝાન્ડર ગ્રેહામ બેલ હેડ ફેલ્સ 100 ઓફ ટાઈમ્સ તો ઘણી બધી વખત જિંદગીમાં નિષ્ફળ ગયો હતો બિફોર હી ફાઇનલી ઇન્વેન્ટેડ ધ ટેલિફોન ટેલિફોનની શોધ કર્યા પહેલાં ગ્રેહામ બેલ તેની જિંદગીમાં ઘણી બધી વખત નિષ્ફળ ગયો હતો રિમેમ્બર યાદ રાખો નો વન હેઝ એક્ઝેક્ટલી ધ સેમ ગિફ્ટ યાદ રાખો કોઈ પણ વ્યક્તિ પાસે કુદરતી એવી
બરાબર, સરખી ટૂંકમાં ભેટ હોતી નથી, સ્કિલ આવડત હોતી નથી, અને એન્ડ એટલે અને આઈડિયા વિચાર હોતા નથી. જો તમારી પાસે હોય, તમારી પાસે ટૂંકમાં યુનિક આઈડિયા હોય, બધા પાસે તમારી પાસે હોય એવો આઈડિયા હોતો નથી. તો મિત્રો આમાં ક્યાં ક્યાં ભૂલ છે તો અહીંયા આપણે બતાડ્યું જ છે. તો મિત્રો જી વાક્યમાં ડુ, ડઝ અને ડીડ આવી જાય તેમાં ક્રિયાપદ કરતા પછી ક્રિયાપદ હંમેશા મૂળરૂપ આવે. તો યાદ રાખો, ડુ, ડીડ અને ડઝ આવી જાય, અથવા તો શેલ, વિલ, કેન, કુડ, મે, માઇટ, શુડ, વુડ આ ઓક્ઝિલરી છે, અથવા તો ડુ, ડીડ ને ડડ, ડુ, ડીડ અને ડઝ આવી જાય તો કરતા પછી ક્રિયાપદ હંમેશા મૂળ આવે, એટલે ન્યૂ ભૂતકાળ છે તેને આ ભૂતકાળ ભૂતકાળ ના લે. તો અહીં ડીડ આવી જાય કે ડઝ આવી જાય કે ડુ આવી જાય તો મૂળરૂપ આવે. તો અહીંયા કે નો ડબલ્યુ નો મૂળરૂપ આવશે. પછી આપણે બીજી ખાલી જગ્યાએ બીજી આ ભૂલ ક્યાં છે મિત્રો, હેડ, હેવ અને હેઝ પછી હંમેશા બરાબર ક્યુ આવશે, ત્રીજું રૂપ આવશે, પૂર્ણ ભૂતકાળ થાય મિત્રો. હેડ હેડ ફેલ્ડ થાય, શું થશે, પૂર્ણ ભૂતકાળ એટલે હેડ વધતા અહીંયા ત્રીજું રૂપ આવશે, તો હેડ ફેલ્ડ થશે, ફેલ્સ આવશે નહીં. તો ગ્રેહામ બેલ હેડ, પછી ફેલ્સને બદલે આવશે ફેલ્ડ, આવશે ફેલ્ડ, તો હેડ વધતા ત્રીજું રૂપ આવે. હેડ, હેવ ને હેઝ પછી હંમેશા કેટલા રૂપ આવે મિત્રો, ત્રીજું રૂપ, એટલે ફેલ્ડ આવશે. આ બીજી ભૂલ છે. ને ત્રીજી ભૂલ છે મિત્રો, કોઈ પાસે સરખી ગિફ્ટ એટલે ગિફ્ટ એટલે ભાઈ ગિફ્ટ એટલે ભેટ, સ્કિલ એટલે આવડત ને અને અને વિચારો. તો અહીંયા એન્ડથી જોડવાના, આ એન્ડ એટલે અને અનેનું આવવું જોઈએ, અને એટલે એએનડી અને આવવું જોઈએ. આ ઈએનડી થશે અંત થશે, આપણે અંતનો સ્પેલિંગ અહીં નહીં લખવાનો મિત્રો, એએનડી લખવાનો છે. કયો લખવાનો છે? આ જોડવાને છે, અને ગિફ્ટ, સ્કિલ અને આ વિચારો, ગિફ્ટ, સ્કિલ અને આઈડિયાસ એટલે કે વિચારો. તો મિત્રો અહીંયા ઈએનડી અંત નહીં આવે, પણ એએનડી અને આવશે. તો ફરી એકવાર જે વાક્યમાં ડીડ, ડુ અને ડઝ હોય ત્યાં ક્રિયાપદ કેવું લખવાનું છે? મૂળરૂપ, એટલે કે નો ડબલ્યુ લખવાનું છે. હેડ પછી અહીં ત્રીજું રૂપ લખવાનું છે, તો ફેલ્ડ આવશે. ઈડી એસ કાઢીને ઈડી લગાડ્યું એટલે ત્રીજું રૂપ થઈ ગયું. ને અહીંયા એ એન ડી, આ ઈ એન ડી નહીં પણ એ એન ડી લખવાનું છે. હવે આપણે બરાબર ડુ એસ ડાયરેક્ટ જોવાનો છે. પચાસમો પ્રશ્ન છે. તો આપણે પહેલાં જોઈએ કે શું છે આ પચાસમો પ્રશ્ન મિત્રો, કે રીચા વેલકમ ટુ ધ ન્યૂ સ્ટુડન્ટ. રીચાએ નવા વિદ્યાર્થીઓનું સ્વાગત કર્યું. સી ગેવ એ સ્પીચ. તેણીએ એક ભાષણ આપ્યું. ધ સ્ટુડન્ટ પ્રેસ્ડ હર વાર્મથ એન્ડ કોન્ફિડન્સ. તો વિદ્યાર્થીએ તેણીના ઉષ્માભર્યા સ્વભાવના અને કોન્ફિડન્સ એટલે આત્મવિશ્વાસના વખાણ કર્યા. થે ચીયર્ડ રીચા. તેઓએ રીચાને વધાવી લીધી. તો હવે આપણે નીચે જોઈએ, બિગિન લાઈક ધીસ છે. તો કેવી રીતના આમાં બોર્ડમાં તમારે એટલો આપેલું હશે, કેવી રીતના સ્ટાર્ટ આમાં શું કરવાનું છે ખબર પડી જાય. તો મિત્રો આ છે એક્ટિવ પેસિવના, એક્ટિવ પેસિવ આપણે બનાવવાનું છે. તો વેલકમ ડેમ પૂછો કોનું સ્વાગત કર્યું, ધ ન્યૂ સ્ટુડન્ટ. તો ન્યૂ સ્ટુડન્ટ આગળ ગયું. તો મિત્રો એક્ટિવ પેસિવમાં શું હોય કે આ ક્રિયાપદ પછી કર્મ હોય ને એ આ કર્તાને બદલે છે, અને કર્તા છે એ કર્મને બદલે છેલ્લે આવી જાય. ટૂંકમાં પાછળનું જવાબવાળું છે, કોનું અથવા તો શું, કોને અથવા તો શું પૂછવું એટલે તમારે જવાબ મળે. તો કોનું સ્વાગત કર્યું, ધ ન્યૂ સ્ટુડન્ટ ક્યાં જશે આગળ. તો થઈ ગયું મિત્રો ધ ન્યૂ સ્ટુડન્ટ. ભૂતકાળ હોય ને તો બરાબર વોઝ પર બધા ત્રીજું લખવાનું છે, ધ ન્યૂ સ્ટુડન્ટ્સ. ન્યૂ સ્ટુડન્ટ્સ ક્યાં, રીચાને બદલે ગયું. પછી બહુવચન છે તો ભૂતકાળમાં આવશે, વેર ત્રીજું રૂપ લખવાનું છે, વેલકમ્ડ. પછી બાય કરીને શું લખવાનું છે, રીચા. તો પહેલું વાક્ય મિત્રો સમજાઈ ગયું. તો વેલકમ્ડ એટલે કોનું સ્વાગત કર્યું, ધ ન્યૂ સ્ટુડન્ટ્સનું. તો ન્યૂ સ્ટુડન્ટ રીચાને બદલે લખો ધ ન્યૂ સ્ટુડન્ટ્સ, પણ બહુવચન છે ને ભૂતકાળ છે, તો બહુવચનમાં વેર. પછી આનું ત્રીજું રૂપ, અત્યારે બીજું રૂપ વેલકમ્ડ છે પણ ત્રીજું રૂપ પણ વેલકમ્ડ જ થાય. તો વેર વેલકમ્ડ બાય કરીને શું લખવાનું છે, રીચા. પહેલું વાક્ય થયું. બીજું વાક્ય છે સી ગેવ એ સ્પીચ. તેણીએ ભાષણ આપ્યું. તો ગેવ એટલે શું આપ્યું, કાં તો શુંથી પૂછવાનું અથવા તો કોનેથી પૂછવાનો. શું આપ્યું તો ભાષણ. તો સ્પીચ ક્યાં લખવાનું છે, સી ને બદલે. ભૂતકાળ છે એટલે સ્પીચ એક હોય તો વોઝ આવે મિત્રો. તો એ સ્પીચ, આ સ્પીચ અહીં લખો સી ને બદલે. એ સ્પીચ વોઝ, ને આનું ત્રીજું લખો ગીવન. એ સ્પીચ વોઝ ગીવન. તો થઈ ગયું એ સ્પીચ વોઝ ગીવન. બાય કરીને આનું કર્મ લખો, સીનું થશે હર લખવાનું છે. ફરી એકવાર મિત્રો શું આપ્યું એ સ્પીચ, તો અહીં લખો એ સ્પીચ એક વચન હોય તો વોઝ, ભૂતકાળ છે એટલે એ સ્પીચ વોઝ ગીવન. તો એ સ્પીચ વોઝ ગીવન. પછી બાય કરીને શું લખવાનું, સીનું થશે કર્મ હર થશે. પછી ત્રીજું વાક્ય જોઈએ, ધ સ્ટુડન્ટ પ્રેસ્ડ હર વાર્મથ એન્ડ કોન્ફિડન્સ. તો વિદ્યાર્થીએ વખાણ કર્યા, શેના વખાણ કર્યા, હર વાર્મથ એન્ડ કોન્ફિડન્સ. તો આ હર વાર્મથ એન્ડ કોન્ફિડન્સ છે એ સ્ટુડન્ટ્સને બદલે લખવાનું છે. પહેલાં લખો હર વાર્મથ એન્ડ કોન્ફિડન્સ, પણ બહુવચન છે, બે વસ્તુ છે એટલે ભૂતકાળ હોય તો શું કરવાનું છે, વેર કરવાનું છે. તો હર વાર્મથ એન્ડ કોન્ફિડન્સ સ્ટુડન્ટને બદલે લખી નાખ્યું. આ બહુવચન છે એટલે શું લખવાનું તમારે છે, વેર. તો ત્રીજું રૂપ થશે પ્રેસ્ડ થાય, હર વાર્મથ એન્ડ કોન્ફિડન્સ વેર પ્રેસ્ડ. પછી બાય કરીને શું લખવાનું આગળના, બાય ધ સ્ટુડન્ટ્સ, બાય ધ સ્ટુડન્ટ્સ થશે મિત્રો. હવે ચોથું વાક્ય જોઈએ, ધે ચીયર્ડ રીચા. તેઓએ રીચાને વધાવી લીધી.
તો ચી અડેલે કોને બતાવી લીધી? રીચાને. તો રીચા આપણે ધેને બદલે લખો તો રીચા એક હોય તો વોઝ લખવાનું. રીચા વોઝ ભૂતકાળ છે એટલે વોઝ વર્તા ત્રીજું પેસી હોય. તો રીચા વોઝ ચીયર્ડ. તો શું થશે મિત્રો? રીચા વોઝ ચીયર્ડ બાય કરીને ધેનું થશે ધેમ. બાય કરીને ધેનું થશે ધેમ. તો રીચિયર્ડ લોકોને વધાવી લીધી રીચાને. તો રીચા અહીંયા ધેને બદલે લખો તો રીચા એક વચન હોય તો ભૂતકાળમાં થશે વોઝ વર્બ હતા ત્રીજું. તો રીચા રીચા આગળ લખો કરતાને બદલે રીચા વોઝ ચીયર્ડ. તો રીચા વોઝ ચીયર્ડ બાય કરીને ધેનું થશે ધેમ. આપણું એક્ટિવ પેસી પૂરું થયું. 50મો પ્રશ્ન હતો મિત્રો. તો હવે 51માં મિત્રો જોઈએ આપણે. આઈ ડોન્ટ નોટ લાઈક ક્રિકેટ. મને ક્રિકેટ ગમતું નથી. આઈ લાઈક ટુ પ્લે ટેનિસ. મને ટેનિસ રમવું ગમે છે. આઈ રીડ મિની બુક્સ. હું ઘણી બધી ચોપડીઓ વાંચું છું. આઈ ઓલ્સો લિસન ટુ મ્યુઝિક. હું સંગીત પણ સાંભળું છું. તો મિત્રો બિગિન્સ લાઈક ધીસ જોઈએ આપણે શું કરવાનું છે. તો આઈને બદલે મારી બ્રધર લખ્યું છે. તો વર્તમાન કાળમાં આઈ સાથે મૂળરૂપ આવે એટલે ડૂ મૂળરૂપ છે. તો અહીંયા આઈને બદલે માય બ્રધર હિમ આવે તો હિ સાથે કેવું રૂપ આવે મિત્રો? એસ કે એસ એસ અથવા તો ઈ એસ ક્રિયાપદનું રૂપ આવે એસ કે એસ વાળું. તો મિત્રો આટલો જ આપણે ફેરફાર કરો. આઈને બદલે માય બ્રધર તો માય બ્રધર ડઝ આવશે. માય બ્રધર ડઝ નોટ લાઈક ક્રિકેટ. બીજો કશો ફેરફાર થશે નહીં. હવે મિત્રો આપણે આઈને બદલે માય બ્રધર મૂકો પણ માય બ્રધર એટલે શું થશે? બ્રધર હિમ આવે તો અહીં હિ મૂકવાનું. હિ લાઈક્સ થશે. તો અહીંયા હિ સાથે કેવું રૂપ આવે મિત્રો? ક્રિયાબદનું લાઈક્સ. પછી આખે આખું વાક્ય લખી જાવો તો હિ લાઈક્સ ટુ પ્લે ટેનિસ એટલે એસ લાગી ગયો. હિ સાથે એસ લાગશે. પછી અહીં આઈ ને બદલે હિ મૂકો તો રીડનું થશે રીડ્સ. હિ રીડ્સ. શું થશે? હિ રીડ્સ. તો હિ રીડ્સ મેની બુક્સ. હિ રીડ્સ મેની બુક્સ. પછી આઈ ને બદલે બ્રધર એટલે હિ મૂકો તો હિ ઓલ્સો તો લિસનનું થશે એસ લાગે. લિસન્સ થશે. હિ ઓલ્સો લિસન્સ ટુ મ્યુઝિક થશે મિત્રો. તો ફરી એકવાર જોઈએ મિત્રો. આઈ ને બદલે માય બ્રધર એટલે કે હિ મૂકો તો શું ફેરફાર થાય? ડૂ ને બદલે ડઝ આવી જાય એટલે કે એસ કે ઈ એસ વાળું રૂપ આવે. તો માય બ્રધર ડઝ આવશે. બાકી એમને વાક્ય લખી નાખવાનું છે. પછી બીજું વાક્યમાં હિ ને બરાબર આઈ ને બદલે હિ લખો તો લાઈકનું લાઈક્સ થશે એસ લાગી જશે. હિ કારણ કે ત્રીજો પુરુષ એક વચન છે એટલે મૂળરૂપને બદલે શું આવે? એસ કે ઈ એસ વાળું રૂપ આવે. આઈ ને બદલે તમે હિ લખો તો રીડનું થશે રીડ્સ થશે. હિ રીડ્સ તો હિ રીડ્સ થયું. પછી ચોથા વાક્યમાં આઈ ને બદલે હિ લખો તો લિસનને બદલે લિસન્સ થશે. હવે આટલા આટલા ફેરફાર છે મિત્રો. હવે આપણે સિલેક્ટ ધ ક્વેશ્ચન છે. એક અંડરલાઈન શબ્દ છે મિત્રો. તો તેને આપણે કાઢીને આપણે વ પ્રશ્ન બનાવવાના છે. વોટ હાઉ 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 મચ પરે વુ વુમ બરાબર વેર આવા બધા પ્રશ્ન બનાવવાના છે અંડરલાઈન શબ્દ કાઢીને મિત્રો. તો હવે 52મો પ્રશ્ન જોઈએ. સમટાઈમ્સ મધર મેક્સ એ પીઝા ફોર અસ. કેટલીક વાર માતા અમારી માટે પીઝા બનાવે છે. તો અહીંયા શેની નીચે લીટો છે મિત્રો? સમટાઈમ્સ એટલે ક્યારે ક્યારેક ક્યારેક. તો હાઉ ઓફન એટલે ક્યારે ક્યારે. વોટ એટલે શું થાય. હાઉ એટલે કેવી રીતે થાય ને વુ એટલે કોણ થાય. છો મિત્રો વ્યક્તિ નીચે લીટો હોય ને તો વુથી બને બરાબર. પછી આ મેક એટલે શું બનાવે છે? પીઝા. તો આ પીઝા નીચે વસ્તુ નીચે લીટો હોય તો વોટથી બને. એ કેવી રીતે બને? તો હાવથી થાય બરાબર. એટલે આપણે લીટો કોની નીચે છે મિત્રો? સમટાઈમ્સ એટલે હાવ ઓફન એટલે કેટલી વાર બરાબર. ક્યારેક ક્યારેક. તો હાવ ઓફન એટલે ક્યારે ક્યારે બરાબર. માતા આપણી માટે પીઝા બનાવે છે તો શું થશે? હાવ ઓફન. તો બી ઓપ્શન સાચો છે. હાવ ઓફન તો યસ હોય તો ડઝ થશે. હાવ ઓફન ડઝ મધર મેક એ પીઝા ફોર અસ. તો આપણી માટે બરાબર માતા પીઝા ક્યારેક ક્યારે બનાવે છે. તો હાવ ઓફન તો ક્યારેક ક્યારેક સમટાઈમ્સ આવશે મિત્રો. તો બી ઓપ્શન આપણો સાચો છે. તો સમટાઈમ્સ હોય બરાબર સમટાઈમ્સ ને ઓલવાઇઝ ને હોય તો તમારે હાવ ઓફન લખી દેવાનું છે. ઓલવાઇઝ છે જનરલી છે સમટાઈમ્સ. તો તમારે હાવ ઓફન એટલે કેટલી વાર. તો હાવ ઓફન એટલે ક્યારેક ક્યારેક. તો થઈ ગયું મિત્રો. સમટાઈમ્સની નીચે જો લીટો છે તો તમારે હાવ ઓફન આવશે. તો વોટમાં તો શું એટલે કે આ પીઝા નીચે લીટો હોત ને તો વોટ આવત. પછી મધર નીચે લીટો હોત તો વુ આવત. પણ આમાં એવા કોઈ નીચે લીટો નથી. પણ સમટાઈમ્સ એટલે કેટલી વાર બનાવે છે ક્યારેક ક્યારે. તો હાવ ઓફન એટલે કેટલી વાર. તો બી ઓપ્શન સાચો છે મિત્રો. 53મું વાક્ય જોઈએ. મિસ્ટર શુક્લા હેઝ બીન વર્કિંગ યર ફોર 20 યર્સ. તો મિસ્ટર શુક્લા અહીં 20 વર્ષોથી આ કામ કરે છે મિત્રો. તો અહીંયા એસ કે વત્તા બિન વત્તા અહીં જે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ છે અને ફોર ને સિન્સ પછી ટાઈમ આપેલો છે. તો ફોર પછી સમય આપેલો હોય ને મિત્રો તો ફોર પછી નીચે લીટો છે ને સમયગાળો છે. તો હાઉ લોંગથી યાદ રાખવાનું મિત્રો. હાઉ લોંગ જ આવે. જો અહીં સિન્સ પછી સમયગાળો હોત ને બરાબર તો સિન્સ વેન આવત. જો સિન્સ પછી સમયગાળો આપેલો હોત ને તો સિન્સ વેન આવત. પણ અહીં ફોર પછી સમયગાળો આપેલો હોય તો હાઉ લોંગ આવે મિત્રો. એ ઓપ્શન સાચો છે. તો હાઉ લોંગ હેઝ મિસ્ટર શુક્લા બીન વર્કિંગ. મિસ્ટર શુક્લા કેટલા સમયથી કાર્ય કરી રહ્યા છે અહીં. તો ખાસ યાદ રાખો મિત્રો ફોર પછી સમયગાળો હોય તો હાઉ લોંગ આવે. સિન્સ પછી સમયગાળો હોય તો હા સિન્સ વેન આવત બરાબર.
તો અહીંયા ફોર પછી સમયગાળો છે એટલે હાઉ લોંગ આવશે મિત્રો, ખાસ યાદ રાખો, ખાસ યાદ રાખો, ફોર પછી સમયગાળો છે એટલે હાઉ લોંગ વાળું વાક્ય આવશે, અને સિન્સ પછી સમયગાળો હોય તો સિન્સ વેન આવે, એટલે અહીંયા આપણું જવાબ થશે એ ફોર પછી સમયગાળો છે એટલે હાઉ લોંગ વાળું આવશે મિત્રો. ઓપ્શન એ સાચો છે, હાઉ લોંગ હેઝ મિસ્ટર શુક્લા બીન વર્કિંગ યર, તો મિસ્ટર શુક્લા અહીં કેટલા ટાઈમથી કામ કરે છે. ને ફોરને કેવું કહેવાય? ડ્યુરેશન ઓફ ટાઈમ કહેવાય, ને સિન્સને કેવું કહેવાય? પોઈન્ટ ઓફ ટાઈમ કહેવાય મિત્રો. તો ફોર વાળું સમયગાળો છે એટલે ઓપ્શન એ સાચો છે, હાઉ લોંગ વાળો. પછી આપણે 54મું વાક્ય છે, ધ પ્રિન્સિપાલ વિલ મીટ, પ્રિન્સિપાલ મળશે પેરેન્ટ્સને, માતા પિતાને, કે જેના બાળકો નિષ્ફળ ગયા છે, નપાસ થયા છે. તો મિત્રો મીટ એટલે કોને મળશે? કે માતા પિતાને, જેના બાળકો નપાસ થયા છે. હુમ એટલે કોને? તો માતા પિતાને. તો પહેલો જ ઓપ્શન સાચો છે, હુમ એટલે કોને મળશે? તો આ બધાને બદલે આવશે હુમ વિલ ધ પ્રિન્સિપાલ મીટ, હુમ વિલ ધ પ્રિન્સિપાલ મીટ, ઓપ્શન એ સાચો છે મિત્રો. તો ફરી એક વાર જોઈએ, તો મીટ એટલે કોને મળશે? તો બધાય નીચે લીટો છે, કોને મળશે? કે જેના માતા, અલા જેના બાળકો ફેલ થયા છે, નિષ્ફળ ગયા છે તેને, એટલે હુમ એટલે કોને? તો માતા પિતાને. બરાબર, કોને મળશે? માતા પિતાને, જેના બાળકો નિષ્ફળ ગયા એ માતા પિતાને. હુમ એટલે કોને? તો માતા પિતાને, એટલે હુમ આવશે આ બધાને બદલે. હુમ વિલ ધ પ્રિન્સિપાલ મીટ, હુમ વિલ ધ પ્રિન્સિપાલ મીટ. તો પ્રિન્સિપાલ કોને મળશે? તો આ બધાને કોને મળશે? માતા પિતાને, કે જેના બાળકો ફેલ થયા છે, નિષ્ફળ ગયા છે. તો હુમ વિલ ધ પ્રિન્સિપાલ મીટ, ઓપ્શન એ સાચો છે. તો અહીં મિત્રો આપણો આ વિડીયો છે બરાબર, પ્રશ્નપત્ર 3 સેક્શન ડી, તો એ પૂરો થયો છે મિત્રો. જો તમને આ વિડીયો ગમે તો લાઇક કરશો, શેર કરશો, અને કૃષ્ણા એકેડેમીને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. 25 વિડીયો મૂકવામાં આવશે ટોટલ ઇંગ્લિશના. ઓકે, થેન્ક યુ.